આ વિડિયોમાં આલ્કોહોલની બનાવટ જોવાના છે. તો એમાં પહેલી બનાવટ છે આલ્કિન સંયોજનોમાંથી, અને આલ્કિન સંયોજનોમાંથી આપણે બે રીતે આલ્કોહોલ બનાવી શકીએ છીએ. એમાંની એક પદ્ધતિ છે એસિડ ઉદ્દીપકીય જલીયકરણ અને બીજું હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન. તો એમાં આપણે એક નંબર હવે જોવાના છે એસિડ ઉદ્દીપકીય જલીયકરણ દ્વારા આપણે આલ્કોહોલ કઈ રીતે બનાવી શકીએ. તો હવે જોજો તો આપણા ઉપર બે પ્રક્રિયા થઈ ગઈ. એક કે આ આલ્કિન છે, એક પ્રક્રિયા તો કે આલ્કિન ને હવે આ બીજો એક ઉદ્દીપક થઈ ગયો એસિડ ઉદ્દીપકની હાજરીમાં. બરાબર, જલીયકરણ એટલે શું? તો કે પાણી સાથે પ્રક્રિયા, કે પાણી સાથે અથવા સાથે પ્રક્રિયાથી આલ્કોહોલ બને છે. આ પ્રમાણે વાક્ય લખી શકીએ, સિમ્પલ વાક્ય થઈ ગયું. હવે આપણે જ્યારે 11માં આલ્કિન જોયું એમાં બે પ્રકારના આલ્કિન જોયા હતા, કે સમમિતીય આલ્કિન અને અસમમિતીય આલ્કિન. હવે આપણે જે ઉદાહરણ જોવાના છે એ કે પહેલું સમમિતીય અથવા સમમિત આલ્કિન નો ઉપયોગ કરીએ તો આપણને આલ્કોહોલ મળશે. સમમિત છે તો હવે જોજો તો કે બે કાર્બન વચ્ચે ડબલ બંધ ફિક્સ થઈ, આ સાઈડ બે હાઇડ્રોજન, આ સાઈડ બે હાઇડ્રોજન, તો કે ડબલ બંધની બંને સાઈડ કાર્બનની સંખ્યા સરખી, તો સમમિત આલ્કોહોલ. તો હવે એનો જ્યારે આપણે જલીયકરણ કે H2O સાથે એસિડ ઉદ્દીપકની હાજરીમાં જળ વિભાજન કરીએ તો આ ભાગમાં આપણે જોઈએ તો કે H+ અને OH- આયન બનવાનો. આ ભાગમાં પાઈ બંધ, તો કે આ એક ઇલેક્ટ્રોન જે છે એનું સ્થાનાંતર ક્યાં થશે? તો કે આ કાર્બન પર. હવે આપણે જોઈએ આ ઇલેક્ટ્રોન મેળવશે તો ઋણ વીજભાર, ઇલેક્ટ્રોનનું દાન કરે તો ધન વીજભાર. તો આ જે ઋણ વીજભાર વાળો ભાગ છે એ કોની સાથે પ્રક્રિયા કરશે? ધન ભાર સાથે. તો કે અહીંયાથી આવતો ઇલેક્ટ્રોન, એ ઇલેક્ટ્રોન હજુ ક્યાં જશે? હાઇડ્રોજન પર. તો આ બે કાર્બનમાં આપણે જોઈએ તો આ કાર્બનના ઇલેક્ટ્રોનમાં કોઈ ફેરફાર થતો નથી, આ ઇલેક્ટ્રોનનું સ્થાનાંતર હજુ આ હાઇડ્રોજન પર થશે. તો આ ભાગમાં આપણને આ કાર્બન પર હાઇડ્રોજન ઉમેરાતો જોવા મળશે, અને આ સાઈડ આપણે શું લખી શકીએ? H2O. આ બે હાઇડ્રોજનમાં કોઈ ફેરફાર થતો નથી. હવે આ એક ઋણ ભાર વાળો ભાગ છે, તો કે આ કાર્બન પર ઇલેક્ટ્રોન નથી, પણ એમાંથી એક ઇલેક્ટ્રોન એટલે કે OH એક ઇલેક્ટ્રોન એ કોને આપશે? કાર્બનને. હવે આ કાર્બન પર ઇલેક્ટ્રોન આવી ગયો અને ઓક્સિજનનો પોતાનો ઇલેક્ટ્રોન, તો આ પ્રમાણે બંધ બને. અને આ કાર્બન પર બે હાઇડ્રોજન છે તો આપણને નિપજ આ પ્રમાણે મળશે. હવે આ સાઈડ આ હાઇડ્રોજન ટોટલ 3 છે, તો જો એને આપણે લખવું હોય તો આ પ્રમાણે લખી શકીએ. અને આ બંધારણ આપણા માટે હવે થઈ ગયું તો કે CH3, એના પછી CH2 અને OH. કે બે કાર્બન હોય તો આપણે શું લખી શકીએ? ઇથેનોલ. કે આપણે ઇથેનોલ બનાવી શકીએ આ પ્રમાણે, કે જે સમમિતીય અથવા સમમિત આલ્કિન છે એમાંથી આપણને આ પ્રમાણે આલ્કોહોલ મળશે. હવે આગળ આપણે જોઈએ અસમમિત આલ્કોહોલ. અસમમિત આલ્કિન માંથી કઈ રીતે મળે? તો કે કાર્બન કાર્બન વચ્ચે ડબલ બંધ બરાબર, પણ કાર્બનની સંખ્યા દ્વિબંધની બંને બાજુ અલગ અલગ હોય, તો આ સાઈડ આપણે CH3, આ સાઈડ CH2, અને 3 બંધ તો અહીંયા CH લખી શકીએ CH. હવે એનું આપણે એસિડ ઉદ્દીપકીય જલીયકરણ કરીએ તો હવે અહીંયા આપણે આપણને ખબર છે H+ અને OH- બનવાનું, પણ જે OH- છે એ જે કાર્બન પર હાઇડ્રોજનની સંખ્યા ઓછી એ કાર્બન પર જ વિસ્થાપિત થાય છે. તો આ ભાગમાં આપણે જોઈએ તો કે આ જે ઇલેક્ટ્રોન છે કાર્બન પર જશે અને કાર્બન પરથી H+, તો કે હવે જે 3 કાર્બન છે એમાં આ એક નંબરના કાર્બન પર હાઇડ્રોજન વિસ્થાપિત થશે, કે આ સાઈડ CH3, બીજું સ્ટેપ આ OH આ બીજા નંબરના કાર્બન પર, કે આ પ્રમાણે OH,
અને આ CH3 માં કોઈ ફેરફાર થતો નથી તો આ પ્રમાણે હવે આપણે જોઈએ વચ્ચેના કાર્બન પર હજુ એક હાઇડ્રોજન છે તો એને આ પ્રમાણે દર્શાવીએ તો નિપજ 1 2 3 હોય તો આપણે શું લખી શકીએ કે પ્રોપેન અને બીજા નંબર પર ઓલ તો કે પ્રોપેન ટુ ઓલ આ પ્રમાણે આપણને નિપજ મળશે કે સમમિતીય સમમિત આલ્કીનમાં કોઈ પ્રોબ્લેમ નથી અસમમિત આલ્કીન આપણને માર્કોનિકો પ્રમાણે નિપજ આપે છે તો એ વાક્યને આપણે એડ કરીએ તો એ વાક્ય આ પ્રમાણે લખી શકીએ તો કે અસમમિત આલ્કીન સંયોજનો નો એસિડ ઉદ્દીપકીય જલીયકરણ કરતા માર્કોનિકો ના નિયમ મુજબ નિપજ મળે છે આ પ્રમાણે આપણે વાક્ય લખી શકીએ છીએ હવે આપણે જોઈએ તો કે અહીંયા આ પ્રક્રિયા થતી છે તો એની ક્રિયાવિધિ આવે તો ક્રિયાવિધિ કઈ રીતે આપણે લખી શકીએ આ ઉદાહરણ માટે એ નામ અહીંયા લખીએ પ્રોપીન બરાબર આ થશે આલ્કી ઇથિલ તો હવે ક્રિયાવિધિ તો ક્રિયાવિધિની આપણે શરૂઆત કરીએ કે પ્રક્રિયા કેટલા તબક્કામાં થઈ એ આપણે અહીંયા જોવાના છીએ કે પહેલા આ એસિડ ઉદ્દીપકની આપણે વાત કરીએ તો કે એક એસિડ લઈએ સલ્ફ્યુરિક એસિડ H2SO4 નું આયનીકરણ થાય તો H+ અને SO4 2- આયન બનશે બે હાઇડ્રોજન તો બે H+ બનવા હવે આ બનતા H+ જે છે એ ઉદ્દીપક તરીકે અહીંયા કામ કરે છે પ્રક્રિયામાં ભાગ લેશે અને છેલ્લે મુક્ત થશે તો એના માટે તબક્કો 1 છે ત્રણ તબક્કાની પ્રક્રિયા છે તો કે પહેલા તબક્કામાં શું થાય બરાબર તો આપણે આ પ્રોપીનને પ્રક્રિયામાં લઈ જઈએ કે CH3 CH બરાબર છે હવે એની પ્રક્રિયા આપણે પહેલા સ્ટેપમાં H+ સાથે કરીએ તો કે H+ માં હવે શું થવાનું તો કે આ સાઈડથી આ કાર્બન અને આ કાર્બન વચ્ચે જે પાઈ બંધ છે બરાબર તો એમાંથી એક ઇલેક્ટ્રોન ક્યાં જશે કાર્બન પર અને આ કાર્બન પર રહેલો ઇલેક્ટ્રોન એ હવે ક્યાં જશે H+ પર તો અને આપણે દર્શાવવું હોય તો આ પ્રમાણે દર્શાવી શકીએ કે આ કાર્બન ઇલેક્ટ્રોન તો દાન કરે છે તેથી આ કાર્બન પર ધન વિભાગ CH સિંગલ બંધ અને આ ભાગ ઉપર કેટલા હાઇડ્રોજન થઈ જવાના 3 તો કે આ પ્રમાણે હવે જે H+ એ ક્યાં એડ થઈ ગયું તો કે આ હાઇડ્રોજન પર અથવા તમારે ડાયરેક્ટ દર્શાવવું હોય તો એને આ પ્રમાણે દર્શાવો અહીંયાથી એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજન પર અને હાઇડ્રોજનના ઇલેક્ટ્રોન આ કાર્બનના ઇલેક્ટ્રોન સાથે બંધ બનાવી આ કાર્બન પર વિસ્થાપિત થાય છે તો આ પ્રમાણે હવે આપણે વાક્ય લખવું હોય તો કે આલ્કીન ના પ્રોટોનેશન થી કાર્બોકેટાયન આ ભાગમાં આપણે જોઈએ તો આપણને કાર્બોકેટાયન મળે એટલે કે કાર્બોકેટાયન બને છે બરાબર હવે આ કાર્બોકેટાયન માં કોણ એડ થશે તો કે આ H2 કઈ રીતે એ આપણે જોઈએ તો એના માટે તબક્કો 2 તો કે બીજા તબક્કામાં શું થાય તો આપણે આ એક નિપજ CH3 CH પ્લસ અને આ સાઈડ CH3 હવે એમાં આપણે હાઇડ્રોજન આ પ્રમાણે લખ્યું કે ઓક્સિજન હાઇડ્રોજન આ H2O થઈ ગયું હવે એમાં
અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મમાં બે હોય તો આમાંથી એક ઇલેક્ટ્રોનનું દાન એ કોને કરે આ કાર્બનને કરે અને પોતાના ઇલેક્ટ્રોન સાથે શું બનાવે તો કે બંધ બનાવશે તો આ સ્ટેપમાં આપણને આ પ્રમાણે પ્રક્રિયા થતી જોવા મળશે તો કે CH3 માં કોઈ ફેરફાર થતો નથી CH અને CH3 બરાબર છે હવે એક ઇલેક્ટ્રોન આ કાર્બન પર અને ઓક્સિજનનો પોતાનો ઇલેક્ટ્રોન કે એની સાથે હવે શું બને બંધ બને આ સાઈડ આપણે જોઈએ આ પ્રમાણે જોવા પડશે બે ઇલેક્ટ્રોન અહીંયા છે કે અને ઓક્સિજન ઇલેક્ટ્રોનનું દાન કરે છે તો બીજવાર કયો આવે પ્લસ હવે આ સાઈડ આપણે જોઈએ કાર્બન પહેલા પ્લસ 1 હતો ઇલેક્ટ્રોન મળે માઈનસ 1 એટલે શું બનશે 0 તો કે આ કાર્બન પર હવે કોઈ વિચાર રહેતો નથી તો આ પ્રમાણે આપણને બીજા તબક્કામાં પ્રોટોનિક આલ્કોહોલ મળે છે તો એને આપણે લખવું હોય તો આ પ્રમાણે લખી શકીએ હવે વાક્ય આ પ્રમાણે થશે કાર્બોકેટાયન કાર્બો કેટાયન પર પાણીનો અણુ હુમલો કરી પ્રોટોનિક આલ્કોહોલ બનાવે છે તો કે આ પ્રમાણે આપણને એક પ્રોટોનિક આલ્કોહોલ મળશે હવે ત્રીજા તબક્કામાં કે તબક્કો નંબર 3 ત્રીજા તબક્કામાં શું થાય તો કે જે પ્રોટોનિક આલ્કોહોલ છે આ સાઈડ તમે નામ લખવાના લખી શકો પ્રોટોનિક આલ્કોહોલ હવે કે પ્રોટોનિક આલ્કોહોલ ને આપણે લખીએ CH3 CH O H અને H આ સાઈડ પ્લસ અને આ ઇલેક્ટ્રોન આ સાઈડ CH3 આ ભાગમાં આપણે આ પ્રમાણે સેટ કરીએ કે તબક્કો 3 આ સાઈડ હાઇડ્રોજન છે હવે આપણે જોઈએ તો ત્રીજા તબક્કામાં શું થાય આ સાઈડથી જે હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે બંધ છે એમાં હાઇડ્રોજનનો ઇલેક્ટ્રોન આ ઓક્સિજન મેળવે છે તો હાઇડ્રોજન શું બનવા પ્લસ બનશે અને આ ઓક્સિજનની વાત કરીએ તો કે CH3 માં કોઈ ફેરફાર નથી CH માં કોઈ ફેરફાર નથી અને CH3 માં કોઈ ફેરફાર નથી હવે આ ભાગમાં ઓક્સિજન અને હાઇડ્રોજન માં કોઈ ફેરફાર નથી હવે આ બે ઇલેક્ટ્રોન પણ એમનાયમ જ છે હવે આ ઓક્સિજનનો પોતાનો ઇલેક્ટ્રોન અને હાઇડ્રોજન પરથી મેળવેલો ઇલેક્ટ્રોન એટલે આ ભાગમાં હવે તમને ક્રિયાશીલ સમૂહ કયો દેખાશે OH અને આ આપણી નિપજ હતી પ્રોપેન ટુ ઓલ તો આ પ્રમાણે જે આલ્કીન છે એમાંથી આપણે આલ્કોહોલ બનાવી શકીએ છીએ અને નિપજ આપણને માર્કોનિકોવના નિયમ મુજબ મળે છે કે જે કાર્બન પર હાઇડ્રોજનની સંખ્યા ઓછી એના ઉપર હાઇડ્રોક્સિલ ક્રિયાશીલ સમૂહ જે છે એ વિસ્થાપિત થાય છે તો તમને આ પ્રમાણે પૂછવામાં આવે કે આલ્કોહોલની બનાવટ આલ્કીનમાંથી એસિડ ઉદ્દીપકીય જલ્યીકરણ દ્વારા સમજાવો તો આ પ્રમાણે તમારે થિયરી લખવાની આવે હવે બીજા નંબરની બનાવટ છે એમાં તમારે બી લખવાનું કે જે હાઇડ્રો બોરેશન ઓક્સિડેશન છે તો કે આ હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન છે
एना द्वारा आपने प्रति मार्गो निको प्रति मार्गो निको मुजब निपज मळे छे निपज मळे छे अने आ नियम मां शुं कीधुं छे तो के द्विबंध धरावता कार्बन मां जे कार्बन पर हाइड्रोजन नी संख्या वधारे ते कार्बन पर कोई पण क्रियाशील समूह छे ए विस्थापित थाय आपणे बीआर आपणे बीआर नी वात 11 मां करी हती हवे हाइड्रोक्सिल नी वात करीए तो एनो एक उदाहरण छे અને પછી એના વાક્ય પર જઈએ તો આપણે અહીંયા પણ એક ઉદાહરણ લઈશું દ્વિબંધ ધરાવતો પ્રોપીન તો કે CH3 CH ડબલ બંધ CH2 પ્રોપીન તો પ્રોપીન ની પ્રક્રિયા B2H6 डाइबोरेट एक नंबर बे नंबर हाइड्रोजन पेरोक्साइड अने सोडियम हाइड्रोक्साइड ने हाजरी में आ प्रक्रिया करवामां आवे तो आ भाग में चार नंबर एक एड करवानो छे H2 पानी के पीएच NaOH नो उपयोग करवाना छे तो के पानी में बनेलो द्रावण होय तो એમાંથી આપણને CH3 CH2 CH2 OH પ્રમાણે પ્રોપેન 1 ઓલ નિપજ મળશે અને આ સિવાય આપણને એક ઉપનિપજ મળે છે અને એ ઉપનિપજ છે પ્લસ BOH3 એના માટે તમારે આ ભાગમાં 3 લખવાના છે અને H2O માટે 1 મોલ જ થશે તો આ પ્રમાણે 1 2 3 અને 4 સ્ટેપ તૈયાર કરવાના છે એમાંથી આપણને પ્રોપેન 1 પર કે આ સાઈડ દ્વિબંધ ધરાવતા બે કાર્બનમાં જે કાર્બન પર હાઇડ્રોજનની સંખ્યા વધારે તે કાર્બન પર OH સમૂહ વિસ્થાપિત થશે જો આપણે હાઇડ્રોજન પેરોક્સાઇડ B2H6 NaOH અને H2O લઈએ તો હવે આપણે આ જે પણ પ્રક્રિયા છે એને એક વાક્યમાં લખીએ તો કે આલ્કીન ની પ્રક્રિયા ડાયબોરેન આ સિવાય હાઇડ્રોજન પેરોક્સાઇડ સાથેની પ્રક્રિયા પાણીમાં બનાવેલું NaOHનું દ્રાવણ તો કે જલીય સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે કરતા આલ્કોહોલ બને છે આલ્કોહોલ બને છે તો આ પ્રમાણે વાક્ય લખી શકીએ તમે આ પ્રોપેન પરથી વાક્ય બનાવવાનો હોય તો એ વાક્ય પણ તમે અહીંયા લખી શકો છો તો આ પ્રમાણે આલ્કોહોલ ની બે બનાવટ હતી એસિડ ઉદ્દીપકીય જલ્યકરણ અને હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન હવે આપણે આ ઉદાહરણ છે સમજી લઈએ આપણને એમસીક્યુ અથવા કોઈ પ્રક્રિયા પૂર્ણ કરવા કીધી છે અને એવા જ પ્રશ્નમાં આ થિયરી હજુ આપણને કામ લાગતી હોય છે તો આપણને આ પ્રમાણે કદાચ કીધું હોય તો કે CH3 CH2 CH ડબલ બંધ CH3 બરાબર સોરી CH2 અને આપણને તીર ઉપર H+ અને H2O આપેલો હોય તો અહીંયા આપણને નિપજ શું મળશે તો કે એસિડ ઉદ્દીપકીય જલીયકરણ છે
तो आपने मार्को निको प्रमाणे अल्कोहल मळवानो तो जे कार्बन पर हाइड्रोजन की संख्या ओछी एना ऊपर शू विस्थापित थशे OH तो हवे एने आपणे लखवू होय के आ प्रमाणे लखी सकीए तो के CH3 CH2 CH OH અને આ કાર્બન પર અહીંયાથી એક હાઇડ્રોજન એટલે કે CH3 તો આ નામ શું થઈ ગયું કે 1 2 3 4 તો કે બ્યુટેન 2 ઓલ આ પ્રમાણે થઈ ગયું તો કદાચ તમને નિપજ બંધારણ પ્રમાણે આપ્યું હોય અથવા એનસીટીમાં બંધારણ આપેલા હોય તો આ જવાબ આવે અને નામ આપેલું હોય તો બ્યુટેન 2 ઓલ જે વિકલ્પ હોય એ તમારો આવે તો આ પ્રમાણે એનસીક્યુમાં આ કામ લાગે અથવા તમને એવું પૂછવામાં આવે તો કે બ્યુટીન માંથી બ્યુટેન 2 ઓલ બનાવો તો તમારે 13 ઉપર શું બતાવવું પડે H+ અને H2 બતાવવું પડે હવે આપણે એક બીજું ઉદાહરણ લઈએ તો આ સાઈડ લખ્યો બ્યુટ 1 ઇન બીજું ઉદાહરણ જોઈએ કે CH3 CH2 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 CH double bond CH2 અને આપણને તીર ઉપર આ પ્રમાણે આપેલું હોય B2H6 H2O2 NaOH અને H2 તો નિપજ કઈ રીતે બનશે તો કે આ જ્યારે લખેલું હોય ત્યારે પ્રતિમાર્ગોનિકો પ્રમાણે નિપજ બનશે તો કે દ્વિબંધ ધરાવતા કાર્બનમાં જે કાર્બન પર હાઇડ્રોજનની સંખ્યા વધારે એના ઉપર OH વિસ્થાપિત થશે તો નિપજ આ પ્રમાણે CH3 CH2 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 1 2 3 4 એના પછી આ ભાગમાં CH2 CH2 અને OH આ પ્રમાણે લખી શકીએ 6 કાર્બન તો કે આ હેક્સેન 1 ઓલ બરાબર આ થશે હેક્સ 1 ઇન આ પ્રમાણે પ્રશ્ન આવે તો તમને કામ લાગશે હવે આપણે બીજા ઉદાહરણ જોઈએ તો આપણને આ પ્રમાણે આપેલું હોય હવે આ શૃંખલા વાળું છે બંધ રેખા પ્રમાણે છે તો કે અહીંયા આપણે બે ઉદાહરણ સાથે લઈએ કે જેમાં એક તીર ઉપર તમને H+ અને H2 આપેલું હોય તો નિપજ શું બને અને કદાચ એની જગ્યાએ તમને આ પ્રમાણે આપેલું હોય તો કે B2H6 H2O2 NaOH અને H2 તો નિપજ શું બને તો જ્યારે આ પ્રમાણે હોય તો આપણને ખબર છે આ સાઈડ શું હશે CH2 આ ભાગમાં આપણે લખી એક C અને ઉપર એક H બરાબર તો એસિડ ઉદ્દીપકીય જલીયકરણમાં પ્રતિમાર્ગોનિકો પ્રમાણે નિપજ મળશે કે જે કાર્બન પર હાઇડ્રોજનની સંખ્યા ઓછી તો ત્યાં OH સમ તો આ ભાગમાં આપણે આ પ્રમાણે લખી શકીએ શું તો કે આ સાઈડ OH અને આ ભાગમાં CH2 ની જગ્યાએ CH3 અથવા એને ન લખો તો પણ જવાબ આવે આ પ્રમાણે અને 1 2 3 4 5 કાર્બન કે પેન્ટેન 2 ઓલ આપણે નિપજ બનશે પણ જ્યારે આ પ્રમાણે આપેલું હોય તો ત્યારે જે OH સમૂહ છે એ આ કાર્બન પર વિસ્થાપિત થશે તો બંધારણ આ પ્રમાણે બનવાનું આ કાર્બન આવી ગયું બરાબર અને એની સાથે તમારે શું બતાવવું પડે OH તો એમાં આપણે જોઈએ 1 2 3 4 અને 5 કાર્બન તો કે પેન્ટેન 1 ઓલ તો આ પ્રમાણે જે ગુજકેટ છે જે ડબલ એ છે નીડ છે એમાં તમને તીર ઉપર આપેલું હોય અથવા કોઈ
પ્રક્રિયક આપેલો હોય તેમાંથી તમે નિપજ બનાવી શકો અથવા નિપજ આપેલી હોય તો એના માટે જરૂરી પ્રક્રિયક કયો તો એ પણ તમે નક્કી કરી શકો છો। તો આ પ્રમાણે આ બનાવટ આવતી। હવે પછીના વિડિયોમાં આપણે જે કાર્બોનિલ સંયોજનો છે એમાંથી આલ્કોહોલ કઈ રીતે બનાવી શકાય એની વાત કરીશું કે જેમાં આલ્ડિહાઇડ કેટોન અને કાર્બોક્સિલિક એસિડ આવે।